हेलो फ्रेंड्स, वेलकम ऑल इन दी सिक्स पार्ट ऑफ JEE मेन्स कोनिक सेक्शन के जेमा आपणे सर्कल चेप्टर की बात कर रहा है। आज सेशन ने आगे कंटीन्यू करिए तो आज सेशन जो फर्स्ट क्वेश्चन है एम कि बिंदु ए बी में पसार थता वर्तुड़ एक्स स्क्वेर प्लस वाई स्क्वेर बराबर पी स्क्वेर ने लंब छेदी हो बिंदुना वर्तुड़ना केन्द्रना बिंदुगण बिंदु समीकरण शोधो। हवे जो आनी अंदर पहला तो एक ऑलरेडी एक वर्तुड़ तमने गीवन है जे है एक्स स्क्वेर प्लस वाई स्क्वेर बराबर पी स्क्वेर। बराबर, मानी लीए कि धारो के मांगेल वर्तुड़नु केंद्र माइनस जी माइनस एफ बराबर तथा अथवा आपणे वर्तुड़ लई लीए जे वर्तुड़ छे ए लई लीए आपणे एक्स स्क्वेर प्लस वाई स्क्वेर प्लस टू जी एक्स प्लस टू एफ वाई प्लस सी इज इक्वल्स टू झीरो। बराबर है, तो आना पर एनु केन्द्र आपने मड़ी जैसे माइनस जी माइनस एफ अने सी। बराबर है, जयरे आना पर एक्स प्लस वाई स्क्वेर माइनस पी स्क्वेर बराबर झीरो, तो आनु केन्द्र थी जैसे झीरो झीरो अने आमा सी बराबर थी जैसे एट्ले कि सी टू बराबर थी जैसे माइनस पी स्क्वेर। ओके बराबर, अने अहीं आपणे कही दईए सी वन बराबर सी। हवे जो वर्तुळो लंब छेदी होय कि जो वर्तुळ लंब छेदी होय तो ट्वाइस जी वन जी टू प्लस ट्वाइस एफ वन एफ टू इक्वल सी वन प्लस सी टू एटले टू टाइम्स माइनस जी झीरो प्लस टू टाइम्स माइनस एफ झीरो इज इक्वल्स टू सी वन प्लस सी टू एट्ले कि सी माइनस पी स्क्वेर, तो सी नी वेल्यू तमने मड़ी जैसे पी स्क्वेर। चलो, तो माटे वर्तुळनुं समीकरण एक्स स्क्वेर प्लस वाई स्क्वेर प्लस टू जी एक्स प्लस टू एफ वाई प्लस पी स्क्वेर बराबर झीरो जे ए बी माथी पसार थाय छे। अने जो ए बी माथी पसार थाय तो ए स्क्वेर प्लस बी स्क्वेर प्लस ट्वाइस जी ए प्लस ट्वाइस एफ बी प्लस पी स्क्वेर बराबर झीरो। बाय, तो माटे व्यापक रीते शू थई जशे तो के तमारे जी ने बदले माइनस एक्स मूकवो पड़े। बराबर, जी ने बदले माइनस एक्स मूकवो पड़े एटले के माइनस जी माइनस एफ बराबर रिप्लेस करी दो तमे एक्स वाई थी, तो एनो मीनिंग के ए स्क्वेर प्लस बी स्क्वेर माइनस टू ए एक्स माइनस टू बी वाई प्लस पी स्क्वेर बराबर झीरो एटले फाइनल आंसर टू ए एक्स प्लस टू बी वाई माइनस ए स्क्वेर प्लस बी स्क्वेर प्लस पी स्क्वेर बराबर झीरो। बराबर, आ खास ध्यान रखो बिकॉज घनी वक्त स्टूडेंट्स आवा प्रकार क्वेश्चन में केन्द्र में जी एफ ने बदले सीधे रिप्लेस कर दे एक्स वाई, पर आप ऑलरेडी एवं जाए मेन्शन करूँ कि केन्द्र जी है तो माइनस जी माइनस एफ है। ओके, चलो नेक्स्ट। तमने एवं कीधुँ कि जो समीकरण द्वारा दर्शावेल वर्तुड़ो व्यास ए माइनस थ्री टू केन्द्रवाड़ा वर्तुड़नी एक जीवा हो तो वर्तुड़ एसनी त्रिज्या मेवो। बहुत ध्यान थी ने व्यवस्थित रीते समझो भाई। हाँ, तमने एक वर्तुळ ऑलरेडी आपी दीधुं छे एक्स स्क्वेर प्लस वाई स्क्वेर, ए वर्तुळ आपी दीधुं छे एक्स स्क्वेर प्लस वाई स्क्वेर माइनस फोर एक्स प्लस सिक्स वाई माइनस ट्वेल्व इक्वल्स टू झीरो। आ वर्तुळनुं जे केन्द्र छे ए छे टू माइनस थ्री अने आनी त्रिज्या आपणे शोधी लईए तो रूटमां जी स्क्वेर प्लस एफ स्क्वेर प्लस सी बराबर एटले रूटमां ट्वेंटी फाइव एटले त्रिज्या पांच। એટલે પાંચ ત્રિજ્યાવાળા વર્તુળનું એક કેન્દ્ર તમે વિચારો, ધારો કે એક વર્તુળ આપણે વિચારી લઈએ પાંચ ત્રિજ્યાવાળું અને ટુ માઇનસ થ્રી કેન્દ્રવાળું જે વર્તુળ છે એનો જે વ્યાસ છે આ વ્યાસ છે, બરાબર છે, આ વ્યાસ એ માઇનસ થ્રી ટુ કેન્દ્રવાળા એટલે કે બીજું જે વર્તુળ છે કેન્દ્ર અને ધારો કે હું સી વન કહી દઉં તો કેન્દ્ર સી ટુ બરાબર માઇનસ થ્રી ટુ। बराबर, आनो व्यास ए बीजा वर्तुळ माटे शू छे
जीवा छे, एटले ए जे वर्तुळ छे ते कंईक आ रीते पसार थतुं हशे, मानी लईए आपणे धारो के, बराबर आ रीते कदाच ए वर्तुळ होय, सॉरी फॉर धीस, हाँ बराबर, एने माटे जीवा छे, बराबर। अने जो ए जीवा होय अने एनुं केन्द्र धारो के अहींया आपणे कही दईए कंईक अहींया, बराबर, तो तमारे आ त्रिज्या शोधवानी छे, ओके, कोनी वर्तुळनी त्रिज्या शोधवानी छे, बराबर। पहला फिगर समझ में आवी जवी जोईए, बराबर। फरीथी एक वक्त हूँ आखी फिगर एक वक्त प्रॉपरली बताई दऊं तो तमने थोड़ू समझवामां इजीनेस रही। आ आपेलू वर्तुळ, एनुं केन्द्र, आ एनो व्यास। हवे बीजू जे वर्तुळ छे, बराबर, एने माटे कंईक आ रीते शरत हशे, आ बराबर छे। अने एनुं केन्द्र कसे अहींया होई शके, क्यां हशे तेनाथी आपणने कंसर्न नथी अत्यारे पोजिशन थी, बट अहींया कसे हशे, बराबर। एटले आपेला वर्तुळना नो व्यास जे छे ए मांगेला वर्तुळनी जे त्रिज्या, जेम त्रिज्या शोधवानी छे ते वर्तुळ માટે કેવી રીતે બિહેવ કરે છે, જીવા તરીકે બિહેવ કરે છે, બરાબર। તો તમારે આ શોધવું છે, ક્લિયર આટલું, બરાબર। તો હવે તમને એવું ખબર પડે ને કે જો આ રેખા હોય, કે જો આ રેખા હશે જે સામાન્ય જીવા હશે, પહેલાં તો કે સામાન્ય જીવા, બરાબર, એ જે હશે એ વર્તુળના કેન્દ્ર એટલે કે 2-3માંથી પસાર થતી હોય, બરાબર। આટલું પહેલાં તો ક્લિયર થયું દરેકને, ચાલો હવે તમે એ વિચારો કે આ જે રેખા છે, બરાબર, અહીંયા આપણે ધારો કે કેન્દ્રને નામ આપી દઈએ C1, અહીંયા નામ આપી દઈએ C2, બરાબર છે। તો આ બેને જોડતી એક રેખા મને મળી જશે, હવે ક્લિયર છે કે આ બે કેન્દ્રને જોડતી જે રેખા હશે એ કન્ફર્મ લંબ જ હશે, બરાબર, કોને, તો કે આ જીવાને લંબ જ હશે। અને આ જે છેદબિંદુ છે ત્યાંથી તમે આ કેન્દ્ર C2નું અંતર વિચારો તો એ તમારી ત્રિજ્યા R2 થઈ જશે, બરાબર। એટલે અહીંયા આપણે થોડુંક નામ આપી દઈએ તો હું ધારો કે એમ કહી દઉં કે C1 C2 અને અહીંયા A, તો અહીંયા હું એક ટ્રાયંગલ બનાવું, બહુ ધ્યાનથી સમજજો કે અહીંયા C1 કહી દઉં, અહીંયા C2 કહી દઉં અને અહીંયા A કહી દઉં, તો આ ભાઈ AC1 જે છે શું થઈ જશે, ત્રિજ્યા R1 થઈ જશે, C1 C2 એટલે કેન્દ્ર વચ્ચેનું અંતર, અને AC2 જે છે તે R2 થઈ જશે, બરાબર। તો બસ હવે તો દેટ્સ ઇટ, કે તમે ખાલી C1 C2 વચ્ચેનું અંતર શોધી લો, તો અહીં C1 C2 વચ્ચેનું અંતર એટલે કે C1 C2 બરાબર રૂટમાં 2+3² −3 −2² એટલે કે 25+25 એટલે રૂટમાં 50 એટલે 5√2, બરાબર છે। અને જો એ 5√2 હોય તો માટે ટ્રાયંગલ પરથી શું થશે બોલો, R1² + C1 C2² બરાબર R2² એટલે કે 25+50 = R2² સો R2² = 75 ઇમ્પ્લાઇઝ R2 = 5√3, રાઈટ, સો 5√3 ઇઝ યોર આન્સર, બરાબર છે। સો આ તમારો આન્સર થઈ જશે, દેટ ઇઝ 5√3, હોપ આ પોઈન્ટ સમજમાં આવ્યો હોય, સિમ્પલ ક્વેશ્ચન છે, રાઈટ। ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ, તમને કીધું છે કે જો બે વર્તુળો જેમની ત્રિજ્યા અનુક્રમે 5 અને 12 હોય અને સામાન્ય જીવાએ કેન્દ્રને જોડતી રેખાને 90 ડિગ્રી છે તે, તો સામાન્ય જીવાની લંબાઈ, બરાબર। હવે જો બે વર્તુળો છે, એક 5 ત્રિજ્યાવાળું છે ને એક 12 ત્રિજ્યા, એટલે ધારો કે આવી રીતે બે વર્તુળો આપણે માની લઈએ, બરાબર છે। આ બંને વર્તુળો કેન્દ્રને જોડતી જે રેખા હશે, બરાબર, એને લંબ છે, તો આ જીવાની લંબાઈ એ બી શોધવી છે। હવે જો તમે થિયરી યાદ રાખી હોય, બરાબર, બરાબર, તો આપણે એક ડાયરેક્ટ નોટ લખેલી હતી, શું, તો કે સામાન્ય જીવાની લંબાઈ બરાબર 2R1R2 √R1+R2, બરાબર છે। આ રીતે આપણે એક થિયરી યાદ રાખી હતી, જસ્ટ અ મિનિટ, R1² + R2² બરાબર, આ પ્રકારે આપણે એક થિયરી યાદ રાખી હતી। તો એમાં સીધી વસ્તુ છે કે બે તમને ત્રિજ્યાઓ આપી દીધી છે, 2×5×12 √25+144, તો એનો મિનિંગ કે જીવાની લંબાઈ એ બી બરાબર
120 अपॉन 13, बराबर है? तो आ सीम्पल तमारो आंसर थी जैसे। ओके चलो नेक्स्ट, तमारे वो जुए कि लैमड़ा की एवं शक्य किंमतों शोधो के जेथी बे वर्तुड़ों ने बराबर बे सामान्य स्पर्शक हो। अरे भाई वर्तुड़ ने बे सामान्य स्पर्शक होवा माटे नी शरत शू हती याद करो, तो के बे सामान्य स्पर्शक होय ते माटे बन्ने वर्तुड़ों परस्पर छेदता होवा जोईए, बराबर। अने जो बे वर्तुड़ों परस्पर छेदे एटले कहीं आपणे लखी दईए कि सामान्य स्पर्शक नी संख्या अथवा तो बे सामान्य स्पर्शक इम्प्लाइज वर्तुड़ परस्पर छेदे, अने जो बे वर्तुड़ों परस्पर छेदे तो त्रिज्यानी बादबाकी ए केन्द्रना अंतर करता नानी अने ए क्या त्रिज्याना सरवाळा करता नानू, बराबर छे। चलो हवे पहेलू जे वर्तुड़ छे S1 ए छे एक्स स्क्वेर प्लस वाई स्क्वेर माइनस 4x माइनस 4y प्लस 6 इज इक्वल्स टू 0। चलो आना परथी पहला वर्तुड़नुं केन्द्र मळी जशे 2 અને ત્રિજ્યા મળી જશે રૂટમાં જી સ્ક્વેર પ્લસ એફ સ્ક્વેર માઇનસ સી, એટલે 4 4 8 2 એટલે રૂટ 2 મળી જશે, બરાબર છે। એ જ રીતે બીજા વર્તુળ પરથી એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર માઇનસ 10x માઇનસ 10y પ્લસ લેમડા ઇક્વલ્સ ટુ 0, તો આના પરથી કેન્દ્ર મને મળી જશે 5 5, અને ત્રિજ્યા મળી જશે મને રૂટમાં જી સ્ક્વેર પ્લસ એફ સ્ક્વેર, એટલે 25 + 25 માઇનસ લેમડા દેટ ઇઝ 50 માઇનસ લેમડા રૂટમાં। ઓકે ચાલો હવે અહીં ચલો રૂટમાં 50 એટલે કે R1 - R2, તો રૂટમાં 50 માઇનસ લેમડા માઇનસ રૂટ 2 લેસ દેન, ચલો 2 2 અને 5 5 વચ્ચેનું અંતર વિચારી લઈએ, તો એ થઈ જશે રૂટમાં 5 - 2² પ્લસ 5 - 2² લેસ દેન રૂટમાં 50 - λ પ્લસ રૂટ 2, બરાબર છે। ચાલો તો એનો મિનિંગ કે રૂટમાં 50 - λ માઇનસ રૂટ 2 લેસ દેન આ 5 - 2 એટલે 3² 9, 3² 9, 9 + 9 18, 18 એટલે 3√2 લેસ દેન રૂટમાં 50 - λ પ્લસ રૂટ 2, બરાબર છે। ચાલો તો હવે સૌથી પહેલું કામ આપણે એક એ વિચારી લઈએ કે ફર્સ્ટ કે જો રૂટમાં 50 - λ માઇનસ રૂટ 2 લેસ દેન 3√2 હોય તો શું થશે, તો એનો મિનિંગ કે રૂટમાં 50 - λ લેસ દેન 3 + 1 એટલે 4√2, સ્ક્વેર કરીએ બંને બાજુ, સો 50 - λ લેસ દેન 32 એટલે 18 < λ, તો એનો મિનિંગ કે લેમડાની વેલ્યુ ગ્રેટર ધેન 18 છે। અને સેકન્ડ કે 3√2 < √ 50 - λ પ્લસ રૂટ 2, તો આ સામે આવશે તો 2√2 + 50 - λ, સો ધેરફોર 8 + 50 - λ, તો લેમડા લેસ દેન 42, રાઈટ, સો લેમડા લેસ દેન 42, સો એનો મિનિંગ કે વ્યાપક રીતે ફાઇનલ આન્સર જો મારે લખવો હોય તો માટે હું શું લખી શકું કે 18 < λ અને લેસ દેન 42। ઓકે ચલો સો 18 - 42 ની વચ્ચે આન્સર મળી જશે। ઓકે ચલો નેક્સ્ટ નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરી, વચ્ચે જે ક્વેશ્ચન છે તે આપણે લાસ્ટમાં ટ્રાય કરીશું બીકોઝ ઇટ્સ ક્વાઇટ લેન્ધી, એ થોડો લેન્ધી છે બરાબર, એને ફિગર એ મારે થોડીક પહેલેથી પ્રિપેરેશન કરી રાખવી પડશે। ઓકે તો જો વર્તુળો અને વર્તુળો ડેશ, ઓકે તો હવે બહુ સિમ્પલ છે ભાઈ, આ તો સીધો થિયોરિટિકલ કન્સેપ્ટ છે। તમે પહેલાં વર્તુળ પરથી કેન્દ્ર શોધી લો તો 1 2, અને ત્રિજ્યા શોધી લો કે 4 + 1 એટલે રૂટમાં 5, અને બીજું વર્તુળ જે છે -8y - 4 = 0, તો આનું જે કેન્દ્ર છે એ થઈ જશે 0 4, અને એની જે ત્રિજ્યા છે એ થઈ જશે 16 + 4। ઓકે
सो ए 20 એટલે 2 રૂટ 5 થઈ જશે. ચાલો હવે પહેલા બે કેન્દ્ર વચ્ચેનું અંતર શોધી લઈએ. તો કેન્દ્ર વચ્ચેનું અંતર એટલે 1 માઈનસ 0 નો સ્ક્વેર પ્લસ 4 માઈનસ 2 સ્ક્વેર. તો એ 4 માઈનસ 2 નો સ્ક્વેર એટલે 2 સ્ક્વેર 4, 4 પ્લસ 1 5, સો રૂટમાં 5 આવી જશે. બરાબર છે. તો અહીં ચલો આર વન પ્લસ આર ટુ વિચારીએ તો 3 રૂટ 5 વિચ ઇઝ ગ્રેટર દેન સી વન સી ટુ, અને આર વન માઇનસ આર ટુ વિચારીએ માનાંકમાં તો રૂટ 5 બરાબર સી વન સી ટુ થઈ જશે. બરાબર. અને જો બે કેન્દ્ર વચ્ચેનું અંતર એ ત્રિજ્યા જેટલું હોય તો માટે જો સી વન સી ટુ બરાબર ત્રિજ્યાનો તફાવત, તો એનો મિનિંગ કે વર્તુળો એકબીજાને અંદરથી સ્પર્શે, વર્તુળ એકબીજાને અંદરથી સ્પર્શે. ઓકે, સો હોપફુલી આ પણ ક્વેશ્ચન સમજમાં આવ્યો હોય. ચાલો ત્યારબાદ તમને કીધું છે કે વક્ર અને વક્ર એકબીજાને એક બિંદુમાં સ્પર્શે છે તો કેની મહત્તમ કિંમત શોધો. હવે ભાઈ વક્ર અને વક્ર એકબીજાને એક જ બિંદુમાં સ્પર્શે છે, એક જ બિંદુમાં સ્પર્શે છે એટલે સામાન્ય સ્પર્શકની સંખ્યા 1. એટલે તમે એવું કહી શકો કે કેન્દ્ર વચ્ચેનું અંતર બરાબર ત્રિજ્યાનો સરવાળો. બરાબર છે, આવું તમે વિચારી શકો. ઓકે, પણ એવું પણ કહી શકાય ને કે તો આ બંને વચ્ચેની જે સામાન્ય જીવા છે, બરાબર, તો એ સામાન્ય જીવાનું કેન્દ્રથી અંતર એટલે કોના જેટલું હશે, ત્રિજ્યા જેટલું હશે. બરાબર. તો જો પહેલું જે વર્તુળ છે એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર માઇનસ 6x પ્લસ 8 બરાબર 0, તો હું આનું કેન્દ્ર પહેલાં વિચારી લઉં તો એ થઈ જશે 3 0, અને ત્રિજ્યા મને મળી જશે રૂટમાં જી સ્ક્વેર પ્લસ એફ સ્ક્વેર માઇનસ સી એટલે 1. બીજું જે વર્તુળ છે તે છે એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર માઇનસ 8y પ્લસ 16 માઇનસ k બરાબર 0. ચલો આનું જે કેન્દ્ર છે એ થઈ જશે 0 4, અને આની જે ત્રિજ્યા છે એ થઈ જશે રૂટમાં જી સ્ક્વેર પ્લસ એફ સ્ક્વેર માઇનસ સી એટલે રૂટમાં કે થઈ જશે. બરાબર છે. હવે હું તમને બે ઓપ્શન આપું કે ક્યાં તો તમે બે કેન્દ્ર વચ્ચેનું અંતર બરાબર ત્રિજ્યાનો સરવાળો લઈ લો, અથવા તો તમે બે વર્તુળોની સામાન્ય જીવા એટલે કે આને તમે એસ વન માઇનસ એસ ટુ બરાબર 0 પણ લખી શકશો. બરાબર, આનો પણ તમે યુટિલાઇઝ કરી શકો છો. ઓકે, પણ આપણે એક કામ કરી લઈએ, બહારથી સ્પર્શે છે, બહારથી સ્પર્શે ઇમ્પ્લાય સી વન સી ટુ બરાબર આર વન પ્લસ આર ટુનો જ યુઝ કરી લઈએ. બરાબર છે. તો બોલો 3 0 ને 0 4 વચ્ચેનું અંતર એટલે 9 પ્લસ 16, અને ત્રિજ્યાનો સરવાળો એટલે રૂટ કે પ્લસ 1, તો એનો મિનિંગ કે 9 પ્લસ 16 25 એટલે 5 બરાબર રૂટ કે પ્લસ 1. ઓકે, તો એનો મિનિંગ કે રૂટ કે, હવે આર વન પ્લસ આર ટુ કેન્દ્ર વચ્ચેનું અંતર સી વન સી ટુ રૂટ 5 ઇક્વલ્સ ટુ રૂટ કે પ્લસ 1, તો એના પરથી તમને રૂટ કે ઇઝ ઇક્વલ્સ ટુ 4 મળી જશે, તો કેની વેલ્યુ તમને મળી જશે 16. બરાબર છે. પણ આ તો એક શરત આવી. ઓકે, સોરી, એક મિસ્ટેક થઈ ગઈ ભાઈ, કે બહારથી જો સ્પર્શતા હોય, સોરી, તો સ્પર્શકોની સંખ્યા વધી જશે. માય મિસ્ટેક. સમ કમ્પલસરી સ્પર્શક એકબીજાને, વર્તુળ એકબીજાને અંદરથી સ્પર્શતા હશે. સોરી, દેટ ઇઝ માય મિસ્ટેક, સોરી ફોર ધીસ. અંદરથી સ્પર્શતા હોય તો જ સામાન્ય સ્પર્શકની સંખ્યા એક. એટલે અહીંયા તમારી પાસે આવી જશે શરત માનાંકમાં આર વન માઇનસ આર ટુ, એટલે અહીંયા આવી જશે માનાંકમાં રૂટ કે માઇનસ 1. તો એનો મિનિંગ એવો થયો કે રૂટ કે માઇનસ 1 ઇઝ ઇક્વલ્સ ટુ પ્લસ ઓર માઇનસ 5, સોરી ફોર ધીસ. તો રૂટ કે ઇઝ ઇક્વલ્સ ટુ રૂટ કે માઇનસ 1 ઇઝ ઇક્વલ્સ ટુ 5, ઓર રૂટ કે માઇનસ 1 ઇઝ ઇક્વલ્સ ટુ માઇનસ 5. હવે ક્લિયર છે કે આ તો શક્ય જ નથી.
બરાબર, આ તો શક્ય જ નથી, નોટ પોસિબલ. એટલે આ જ શક્ય હશે, દેટ ઇઝ રૂટ કે ઇઝ ઇક્વલ્સ ટુ 6. સો કે ઇઝ ઇક્વલ્સ ટુ 36. દેટ ઇઝ વોટ ધી આન્સર ઇઝ, રાઈટ? સોરી ફોર ધેટ ટ્રબલ. સો આન્સર આવશે બી, 36. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. કે જો આપેલ રેખા અને રેખા એ વર્તુળ અને વર્તુળ માટે વ્યાસનું સમીકરણ હોય તો ખાલી જગ્યા છે. હવે જો બહુ સિમ્પલ કન્ડિશન છે ભાઈ, તમને એક જ શરત આપી છે કે આ બંને રેખાઓ વર્તુળો માટે અનુક્રમે વ્યાસ તરીકે વર્તે છે, બરાબર? તો એ અને બીની કિંમતો તમારે શોધવી છે. ઓકે, ચલો આ પહેલી શરતો તમારી પાસે છે જ, ડન. તો હવે તમે એ વિચારો કે જો આ બંને વર્તુળો માટે વ્યાસ તરીકે વર્તું હોય તો એના પરથી શું કન્ડિશન મળશે પહેલાં તો. ઓકે, આ ક્વેશ્ચનની અંદર કંઈક થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક જેવું મને લાગી રહ્યું છે, રાઈટ? બિકોઝ આ જે કન્ડિશન્સ છે થોડી મિસમેચ થાય છે સ્ટેટમેન્ટ ફોર્મેશન, કે એમાં કંઈક મિસ્ટેક છે, રાઈટ? તો અત્યારે આપણે આને ઓમિટ કરીએ અને આજના સેશનને પણ અહીંયા જ અટકાવીએ. બાકીનું જે ક્વેશ્ચન છે એ લાસ્ટ સેશનમાં, હવે નેક્સ્ટ સેશન આપણું લાસ્ટ સેશન હશે તો એમાં આપણે કવર અપ કરી લઈશું. ઓકે, સો આ ક્વેશ્ચન અત્યારે આપણે ઓમિટ કરીશું. થોડું જો સ્ટેટમેન્ટ ફોર્મેશન ખ્યાલ આવી જશે તો એને આપણે આગળ કન્ટિન્યુ કરીશું. સો થેન્ક યુ ફ્રોમ માય સાઈડ.